જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આજે સત્સંગમાં શ્રી મહાપ્રભુજી રચિત 16 ગ્રંથમાંનો બીજો ગ્રંથ બાલબોધ ગ્રંથ અને એમનો આજે 18મો અને 19મો શ્લોક આપણે જોવાના છીએ. તો વૈષ્ણવો, આપ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો સત્સંગમાં, જેથીને શ્રી મહાપ્રભુજી શું આજ્ઞા કરે છે એ આપણને સમજમાં આવે. તો 18મા શ્લોકમાં કહે છે કે લૌકિક મોક્ષની પૂરી છણાવટ કર્યા પછી હવે શ્રી મહાપ્રભુજી ટૂંકમાં ભક્તિ માર્ગીય મોક્ષ આપણને સમજાવે છે. 18મા શ્લોકમાં ભક્તિ માર્ગીય મોક્ષ છે આપણને સમજાવે છે. સર્વ સિદ્ધાંત સંગ્રહ સમજાવ્યા પછી આ શ્લોકમાં સ્વ સિદ્ધાંત છે એ બતાવે છે. ભક્તિ માર્ગમાં શરણાગતિ અને સમર્પણ જરૂરી છે. પહેલું પગથિયું શરણાગતિનું છે અને બીજું પગથિયું છે એ સમર્પણનું છે. શરણ એટલે આશરો, આધાર. શરણનો બીજો અર્થ છે રક્ષક. પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મ ભગવાન શ્રી કૃષ્ણ જ મારા સ્વામી છે, હું તેમનો દાસ છું એવો સંબંધ છે એ વિચારી તેમનો આશરો રાખીને રહેવું. તેઓ આપણા રક્ષક છે. રક્ષયિષ્યતિ ઇતિ વિશ્વાસ. તેઓ આપણું સર્વ રીતે સર્વદા રક્ષણ કરશે જ એવો તેમનામાં દ્રઢ વિશ્વાસ છે રાખવો. તેમનામાં અનન્યતા રાખવી. તેમને છોડી અને અન્યાશ્રય છે ના કરવો. પુષ્ટિ ભક્તે તદાશ્રય સાધી સર્વદા કથા શ્રવણ કીર્તન સ્મરણમાં તત્પર રહેવું. શરણાગતિ તદાશ્રયના 6 પગથિયામાં શ્રી મહાપ્રભુજી પંચશ્લોકી એમાં એવું બતાવે છે. પહેલું કે પ્રભુને જે અનુકૂળ પ્રિય હોય તેનો સ્વીકાર કરવો. બીજું શું બતાવે કે પ્રભુને પ્રતિકૂળ અપ્રિય હોય તેને છોડી દેવું, એ ન કરવું. ત્રીજી વાત શું કરી કે પ્રભુ રક્ષા કરશે જ એવો દ્રઢ વિશ્વાસ છે રાખવો. પ્રભુને ચોથામાં એવું કહે છે કે પ્રભુને પતિ સ્વામી તરીકે સ્વીકારવા. અને 5મી વાત એ કરી કે પ્રભુને આત્મનિવેદન કરી અને રહેવું. 6ઠી વાત છે કે દીનતા રાખવી. આ 6 બાબતને ખાસ યાદ રાખવી. અને તદાશ્રયથી ભક્તને જ્યારે પ્રભુમાં પ્રેમ વધે ત્યારે તેણે પ્રભુને આત્મનિવેદન કરી, એટલે કે બ્રહ્મ સંબંધ, સર્વ સમર્પણ કરવું. તેને આપણે બ્રહ્મ સંબંધ કહીએ છીએ. અને આત્મનિવેદનમાં આત્માનું પરમાત્માને સમર્પણ છે. કોનું? આત્મનિવેદનમાં આત્માનું પરમાત્માને સમર્પણ છે. જે કંઈ છે તે મારા માટે નથી, મારું નથી, તે મારા પ્રભુના માટે છે, પ્રભુનું છે. મારો અને મારા પદાર્થોનો પ્રભુ અંગીકાર કરે એવી એમને બુદ્ધિ થાય ત્યારે આપણે સર્વ સમર્પણ કરવા તત્પર થઈએ છીએ. આત્મસમર્પણ થતાં આપણી સત્તા કશામાંય રહેતી નથી. આપણા પદાર્થો, કાર્યો અને જીવન પ્રભુ માટે જ બની જાય છે. તેમ થતાં તદીયતા, ભગવદીયતા છે એ દ્રઢ થાય છે. તદીયત્વમ ભવેદ ધ્રુવમ. આવી તદીયતા એ જ પુષ્ટિ માર્ગનો મોક્ષ છે. તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે કદાચ આ પ્રકારે સર્વ સમર્પણ પ્રભુને ન થાય અને તેને લઈને તદીયતા સિદ્ધ ના થાય તો પણ ભગવદ આશ્રય તો છે ને ક્યારેય છોડવો જ નહીં. ભગવદ આશ્રયથી પણ જીવની ઉત્તમ ગતિ તો અવશ્ય થાય જ છે. આમ તદાશ્રયથી સાધનના રૂપ ભક્તિ માર્ગ અને તદીયતાથી ફલરૂપ ભક્તિ માર્ગ છે એ પ્રાપ્ત થાય છે. હવે 19મા શ્લોકમાં શું કે મહાપ્રભુજી તદાશ્રય અને તદીયતાને જાણવા અને આચરવા માટે 2 મુખ્ય સાધનો શ્રી મહાપ્રભુજીએ આ અંતિમ શ્લોકમાં બતાવ્યા. પોતાના વર્ણ અને આશ્રમના સ્વધર્મોનું પાલન કરવું. બીજું સ્વગુરુ એટલે કે શ્રી મહાપ્રભુજીની શરણાગતિ સ્વીકારવી અને તેમની આજ્ઞા પ્રમાણે ચાલવું. તો આગળ બતાવ્યા પ્રમાણે શ્રવણ આદિ નવદા ભક્તિ કરનારે આ પ્રમાણે બંને સાધનો તો અવશ્ય કરવા જ. પુષ્ટિ માર્ગ પર ચાલનાર પુષ્ટિ જીવ માટે આ 2 બાબતો જરૂરી છે જ.
આપણે બ્રાહ્મણ હોઈએ તો બ્રાહ્મણ તરીકે નિત્ય સંધ્યાવદન, ગાયત્રી જપ, શાસ્ત્ર સ્વાધ્યાય, પવિત્રતા આદિ ફરજોનું પાલન પણ કરવું પડે, એ કરવું. વૈશ્ય હોઈએ તો ખેતી વેપાર દ્વારા જીવન નિર્વાહ છે એ કરવું. આ વર્ણોના બધાય ધર્મો છે. તો આપણે ગૃહસ્થ આશ્રમમાં રહીએ છીએ તો ગૃહસ્થ તરીકે પરિવારનું પોષણ, અતિથિ સત્કાર, દાન આદિ ધર્મો કરવા જરૂરી છે. અર્થાત ઘર પરિવારની જવાબદારીઓ શાસ્ત્ર રીતિથી નિભાવતા તદાશ્રય અને તદીયતા છે એ સિદ્ધ કરવાના છે. સંન્યાસી બની જવાની અહીંયા ક્યાંય વાત કરી નથી. પરિવારને રખડતું કરવાની વાત નથી. તો તદાશ્રય અને તદીયતાના સિદ્ધાંતોનું જ્ઞાન શ્રી આચાર્ય ચરણની કૃપાથી થાય છે, આપણી બુદ્ધિથી થતું નથી. માટે તે જ્ઞાન માટે ગુરુને શરણે જવું જરૂરી છે. ઉપનિષદ કહે છે જે આચાર્ય શ્રી પાસે જાય છે તે ભગવદ જ્ઞાન છે એ તો પામે જ છે. તો ભગવદ જ્ઞાન પામે છે, બીજો પામતો નથી. જે શરણે ગયા છે એ પામે છે. શ્રી ભાગવતજીના 11મા સ્કંદમાં ભગવાન એવી આજ્ઞા કરે છે કે આચાર્ય ગુરુને મારું સ્વરૂપ જાણવું, તેમનો કદી અનાદર ન કરવો, તો મનુષ્ય બુદ્ધિથી તેમની ઈર્ષા ન કરવી. ગુરુ સર્વદેવમય છે. વળી એમ પણ કહ્યું છે કે જેની ભગવાનમાં અને ગુરુમાં ભક્તિ નથી તેણે જે સાંભળ્યું છે એ બધું નિરર્થક છે. અને પુરાણ એવું કહે છે કે કદાચ ભગવાનનો અપરાધ થાય ને તો ગુરુ રક્ષા કરે, ગુરુનો કોપ થાય તો રક્ષા કરવા કોઈ સમર્થ નથી. માટે ગુરુને સદાય છે એ પ્રસન્ન રાખવા. તો આ પ્રમાણે સ્વગુરુ શ્રી મહાપ્રભુજીની શરણાગતિ સ્વીકારવી અને વર્ણાશ્રમ ધર્મનું પાલન કરતા, શ્રવણ આદિ સાધનોથી ભગવાનનો તદાશ્રય કરતા તદીયતા પણ અવશ્ય વૈષ્ણવો સિદ્ધ થશે જ. આમ ન કરવામાં આવે તો શ્રી મહાપ્રભુજી જવાબ આપે છે કે તે માણસ પર અપરાધનો બેવડો ભાર થાય, તેને કોઈ ફળ મળે નહીં. તેથી બધી સાધનાઓ એની નિષ્ફળ જાય, દરેક સાધન, અને વિરુદ્ધ આચરણ કરવાનું પાપ વધે. તો શ્રી પુરુષોત્તમજી તેમની ટીકાના અંતમાં બાલબોધ ગ્રંથમાં ટૂંકસાર આપતા સમજાવે છે કે જ્ઞાન યોગ અને કર્મયોગ કરતા ભક્તિ યોગ છે એ ઉત્તમ છે. લૌકિક મોક્ષ અને અલૌકિક મોક્ષ છે એનાથી જીવને અક્ષર બ્રહ્મનો આનંદ મળે છે, જે ગણિતાનંદ છે, મર્યાદિત છે. તેને પુરુષોત્તમ સંબંધી પરમાનંદ, પૂર્ણાનંદનો અનુભવ એને મળતો નથી, અને તે તો માત્ર ભક્તિ યોગથી જ મળે છે. માટે પુષ્ટિજીવો માટે ભક્તિ યોગ જ સાધ્ય છે. અને ભગવાનની દીનતાપૂર્વક ભક્તિ કરવાથી જ ભગવાન છે એ મળે છે. ભગવાન ભક્તિથી જ વશ થાય છે. તેમને વશ કરવા પામવા અન્ય કોઈથી ને કોઈનો પણ ઉપાય નથી. અને પ્રભુ બધા ભક્તોને જ વશ થયા છે. એટલે કીધું છે કે કોઈ નિર્બળથી પ્રભુ છે એ ક્યારેય પણ વશ ન થાય. ભક્તોથી હાર્યા બીજા કોઈથી હરાય નહીં. તો છેલ્લે એક અડધો શ્લોક છે જેને 19મો શ્લોક કહેવાય. એમાં એવું કહે છે કે આ રીતે આ બાલબોધ ગ્રંથમાં સર્વ સિદ્ધાંતોનો સાર કહ્યો. ઇત્યેવમ કિથિતમ સર્વ. એમનું મનન ચિંતન કરવાથી પુરુષાર્થોની બાબતમાં કોઈ ભ્રમ તમને રહેશે નહીં. આપણા માટે પરમ પુરુષાર્થ મોક્ષ નથી, ભક્તિ છે. ભક્તિ પણ બે પ્રકારની છે. એક તો સાધન ભક્તિ જેને કહેવાય મર્યાદા ભક્તિ, અને બીજી છે એ ફળ ભક્તિ જેને કહેવાય પુષ્ટિ ભક્તિ. તો આપણે પુષ્ટિજીવો છીએ, શ્રી મહાપ્રભુજીના શરણાગત છીએ. શ્રી મહાપ્રભુજી પુષ્ટિ ભક્તિના દાતા છે. તે ફળરૂપા પુષ્ટિ ભક્તિના માર્ગે ચાલવું એ જ આપણું એકમાત્ર કર્તવ્ય છે. તેનાથી જ ભગવત પ્રાપ્તિ, પરમાનંદનો અનુભવ છે એ થશે, અને તેનાથી જ સંસાર સાગર છે એ તરાશે. માટે આપણે નિશ્ચય કરીએ કે અમારે અન્ય કોઈ મોક્ષ જોતો નથી, અમારે પુષ્ટિ ભક્તિ જોઈએ છીએ. શ્રી મહાપ્રભુજી પુષ્ટિ ભક્તિનો સિદ્ધાંત હવે ત્રીજા ગ્રંથ એવા સિદ્ધાંત મુક્તાવલીમાં વૈષ્ણવો સમજાવશે. તો આપ બધા અમારી સાથે સત્સંગમાં જોડાયેલા રહેજો. સિદ્ધાંત મુક્તાવલીમાં શ્રી મહાપ્રભુજી શું સમજાવે છે એ પણ આપણે અવશ્ય સમજીશું સાથે મળીને.
તો એના માટે વૈષ્ણવો આપે પુષ્ટિ સત્સંગ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી વૈષ્ણવો તમને રોજે રોજ નિરંતર નવા નવા પુષ્ટિ માર્ગીય સત્સંગો છે સાંભળવા મળશે અને આનંદ છે વૈષ્ણવો છે એ આપણને પ્રાપ્ત થશે. કારણ કે જ્યાં આપણે વૈષ્ણવો આનંદ મેળવવા માટે દોડીએ છીએ ત્યાં વાસ્તવિક આનંદ મળતો નથી, એ ક્ષણિક મજા છે. આનંદ તો ભગવદ્ ગુણાનુવાદમાં છે, ભગવદ સેવામાં છે. તો વૈષ્ણવ સત્સંગમાં જોડાયેલા રહેજો અને આજના સત્સંગમાં તમને આનંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. સર્વને મારા જય શ્રી કૃષ્ણ.